Namaskar. You are watching online video lecture by Shri AKDMC Mahila College, Jamnagar, and here I, Dhruvika Kanabar, presenting my lecture on business organization and management. આપણે સેવા ક્ષેત્રની ચર્ચા કરી રહ્યા હતા, જેમાં આપણે સેવા ક્ષેત્રનો અર્થ, એની વ્યાખ્યા, એના અલગ અલગ દૃષ્ટિથી પ્રકારો, એના લાક્ષણિકતાઓ, ડેફિનેશન, ટાઈપ્સ, કેરેક્ટરિસ્ટિક્સ, એસેન્શિયલ એલિમેન્ટ્સ, આ બધી ચર્ચા આપણે કરી. હવે અત્યારે આ લેક્ચરમાં આપણે સેવાઓના વર્ગીકરણ જે કરવામાં આવ્યું છે, ક્લાસિફિકેશન ઓફ સર્વિસીસ ફ્રોમ ડિફરન્ટ વ્યૂ પોઈન્ટ્સ, સેવાઓનું વર્ગીકરણ કરવામાં જે આવ્યું છે અલગ અલગ દ્રષ્ટિએ, એની ચર્ચા આપણે કરવાની છે. આ સેવાઓના વર્ગીકરણ માટેનો અહીંયા તમે એક ડાયાગ્રામ જુઓ છો સ્ક્રીન પર. ફર્સ્ટ ટાઈપ જે છે વર્ગીકરણ કરવામાં આવ્યું છે એ માલિકીપણાની દ્રષ્ટિએ વર્ગીકરણ કરવામાં આવ્યું છે ઓન ધ બેઝિસ ઓફ ઓનરશિપ, જેમાં બે ટાઈપ છે, જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર, પબ્લિક સેક્ટર એન્ડ પ્રાઇવેટ સેક્ટર. એમાં જાહેર ક્ષેત્રમાં બે પ્રકારે એનું વર્ગીકરણ પાછું અગેઇન કરવામાં આવ્યું છે. એના સબ પાર્ટ છે, સબ ડિવિઝન એનું છે, એ છે બિન નફાના હેતુવાળી સંસ્થા અને નફાના હેતુવાળી સંસ્થા, પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન એન્ડ નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન. દેન સેકન્ડ ટાઈપ છે સેવા પૂરી પાડનાર સાથેનું સંગઠન જે હોય ગ્રાહકનું, સેવા પૂરી પાડનાર સાથે જે સંગઠન હોય એના દ્રષ્ટિએ પ્રકાર છે વ્યક્તિલક્ષી સેવા અને યંત્રલક્ષી સેવા, અલાયન્સ વિથ સર્વિસ પ્રોવાઇડર, એમાં પર્સન ઓરિએન્ટેડ અને મશીન ઓરિએન્ટેડ. પછી થર્ડ ટાઈપ છે ગ્રાહકની હાજરીની દ્રષ્ટિએ અગત્યની છે કે નહીં એના દ્રષ્ટિએ સેવાનું વર્ગીકરણ, પ્રેઝન્સ ઓફ કસ્ટમરના વ્યૂ પોઈન્ટથી. એમાં હાજરી અનિવાર્ય હોય, દેટ ઇઝ પ્રેઝન્સ ઇઝ ઇનેવિટેબલ, અને હાજરી અનિવાર્ય ન હોય, પ્રેઝન્સ ઇઝ નોટ ઇનેવિટેબલ, એના વ્યૂ પોઈન્ટથી એનું ક્લાસિફિકેશન કરવામાં આવ્યું છે. પછી ફોર્થ ટાઈપ છે સેવા પૂરી પાડવાનો ઉદ્દેશ, ઓબ્જેક્ટિવ ઓફ પ્રોવાઇડિંગ સર્વિસના વ્યૂ પોઈન્ટથી, નફાના ઉદ્દેશવાળી અને બિન નફાના ઉદ્દેશવાળી, વિથ એમ ઓફ પ્રોફિટ એન્ડ વિથ નો એમ ઓફ પ્રોફિટ, એટલે એમાં બીજો કોઈ ઉદ્દેશ હોય. અને એમાં પણ સબ ટાઈપ છે વ્યક્તિગત સેવા અને ધંધાકીય સેવા. નહીં, એ જે સબ ટાઈપ છે વ્યક્તિગત સેવા અને ધંધાકીય સેવા, એ જે છે એ ફિફ્થ ટાઈપનું હેડિંગ જે છે ગ્રાહકના ખરીદીના આશયની દ્રષ્ટિએ, કસ્ટમર્સ બાઇંગ મોટિવ, ઓન ધ બેઝિસ ઓફ બાઇંગ મોટિવ ઓફ કસ્ટમર, એના વ્યૂ પોઈન્ટથી પર્સનલ સર્વિસ અને બિઝનેસ સર્વિસ, આ એના સબ ટાઈપ, ફિફ્થના સબ ટાઈપ જે છે એ. આ ફિફ્થના બે સબ ટાઈપ છે. તો આ આપણે આ બધા ટાઈપ આપણે એનું અર્થ, એની સમજૂતી અને એના એક્ઝામ્પલ સાથે એની ચર્ચા ડિટેલમાં કરતું જવાનું છે. સેવાઓનું વર્ગીકરણ, ક્લાસિફિકેશન ઓફ સર્વિસીસનો ટોપિક આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ. એમાં ફર્સ્ટ ટાઈપ માલિકીના સ્વરૂપની દ્રષ્ટિએ પ્રકાર, સેવાનું ક્લાસિફિકેશન વર્ગીકરણ ઓન ધ બેઝિસ ઓફ ફોર્મ ઓફ ઓનરશિપ. માલિકીપણાના આધારે સેવાને મુખ્ય બે સ્વરૂપમાં વિભાજિત કરવામાં આવી છે, એક તો જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર, પબ્લિક સેક્ટર એન્ડ પ્રાઇવેટ સેક્ટર. પબ્લિક સેક્ટરની વાત કરીએ, જાહેર ક્ષેત્રની, તો સરકારી કે અર્ધ સરકારી, ગવર્મેન્ટ અને સેમી ગવર્મેન્ટ બે ટાઈપની સંસ્થાઓ આપણને જોવા મળતી હોય છે. તો સરકારી કે અર્ધ સરકારી સંસ્થાઓ દ્વારા જે સેવા પૂરી પાડવામાં આવે એને જાહેર ક્ષેત્રની સેવા તરીકે ઓળખાય છે. અને આ જે જાહેર ક્ષેત્રની સેવા પૂરી પાડવામાં આવે છે એના પણ પાછા બે સબ ટાઈપમાં એને ડિવાઈડ કરવામાં આવી છે. એમાં બે સબ ટાઈપ છે એના, નફાના હેતુવાળી સંસ્થા, પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન, અને નફાનો હેતુ ના હોય એવી સંસ્થા, નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન. તો નફાનો હેતુવાળી સંસ્થામાં કાનૂની સલાહ, લીગલ એડવાઇઝીસ આપવાની સલાહો જે છે, વાહન વ્યવહાર, ટ્રાન્સપોર્ટેશન સર્વિસ, બેન્કિંગ સર્વિસ, ટપાલ સેવા, આ બધી સેવાઓ પૂરી પાડતી સંસ્થાઓ જે છે એનો સમાવેશ નફાના હેતુવાળી સંસ્થામાં થાય છે. અને નફાનો હેતુ ન હોય એવી સંસ્થાઓમાં કઈ સંસ્થાઓનો સમાવેશ થાય, તો એમાં શાળા, કોલેજ, પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરીઝ, ધાર્મિક સંસ્થાઓ,
માનવ કલ્યાણની સંસ્થાઓ, સંગ્રહાલયો, આ બધી સંસ્થા નફાનો હેતુ ના હોય એવી સંસ્થાઓમાં એનો સમાવેશ થાય છે. કારણ કે અહીંયા જે છે એ સમાજ કલ્યાણનો એક હેતુ હોય છે, હેતુ નફાનો નથી હોતો. સમાજ કલ્યાણ કઈ રીતે થાય? તો સમાજના લોકો જે છે એ શિક્ષિત હોય, એમના કલ્યાણને લગતી પ્રવૃત્તિઓ કરવામાં આવે, સમાજના પ્રશ્નો જે છે એને નિવારવા માટે માનવ કલ્યાણ સંસ્થાઓની રચના કરવામાં આવે છે અને લોકોના કલ્યાણની પ્રવૃત્તિઓ કરી અને માનવ જીવનને જે છે એ સમસ્યા મુક્ત કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તો આ બધી જે સંસ્થાઓ છે એમાં નફાનો હેતુ નથી હોતો, એમાં હેતુ જે છે એ લોક કલ્યાણનો હોય છે, સમાજને આગળ લાવવાનો હોય છે. તો આ થયું જાહેર ક્ષેત્રના માલિકીના સ્વરૂપની દ્રષ્ટિએ પ્રકારની ચર્ચા. પછી સેકન્ડ ટાઈપ છે ખાનગી ક્ષેત્ર, એટલે કે પ્રાઇવેટ સેક્ટર. તો આ પ્રાઇવેટ સેક્ટર જે છે એમાં કયા પ્રકારની સંસ્થાઓ આવે? ખાનગી ક્ષેત્રમાં જે છે એ સંસ્થા ખાનગી માલિકીની સંસ્થા હોય અથવા તો વ્યક્તિગત માલિકીની સંસ્થા હોય, એના દ્વારા સેવા પૂરી પાડવામાં આવતી હોય અને એમાં જે છે એનો સમાવેશ થાય. અને આ સેવા બધી જ મોટા ભાગે નફાના હેતુથી પૂરી પાડવામાં આવે છે, કારણ કે એમાં માલિકી જે છે કોઈ ખાનગી પક્ષકારની છે. હોસ્પિટલની આપણે વાત કરીએ તો ગવર્મેન્ટ હોસ્પિટલ જે હોય, સરકારી દવાખાનાઓ, એમાં સેવાઓ જે છે બહુ નજીવા ચાર્જે પૂરી પાડવામાં આવતી હોય, કારણ કે એમાં નફાનો હેતુ નથી હોતો, એમાં માનવ કલ્યાણનો હેતુ હોય છે અને સરકાર દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડવામાં આવે છે. પણ જે પ્રાઇવેટ હોસ્પિટલ્સ હોય એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જે છે એ નફાનો હેતુ હોય છે, એટલે ત્યાં જે સેવાઓ, આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓના ચાર્જીસ કમ્પેર્ડ ટુ ગવર્મેન્ટ હોસ્પિટલ વધારે હોય છે, કારણ કે એ ખાનગી ક્ષેત્રની, ખાનગી માલિકીની સંસ્થાની કે વ્યક્તિના માલિકીની સેવાઓ જે છે એનું ક્ષેત્ર છે. તો આ માલિકીના સ્વરૂપની દ્રષ્ટિએ એક પ્રકાર થયો, ઓન ધ બેઝિસ ઓફ ઓનરશિપ. પછી સેકન્ડ ટાઈપ છે સેવા પૂરી પાડનાર સાથેનું સંગઠન, અલાયન્સ વિથ સર્વિસ પ્રોવાઇડર. એના બેઝિસ પર સર્વિસીસનું ક્લાસિફિકેશન કરવામાં આવે છે. સેવા પૂરી પાડનારથી સેવાને અલગ ના પાડી શકાય. આ આપણે સેવાના એક લક્ષણ જે છે, સેકન્ડ કેરેક્ટરિસ્ટિક ઓફ સર્વિસીસ, સેવાનું બીજું લક્ષણ અભિન્નતા, ઇન્સેપરેબિલિટી જોયું. એમાં આ વસ્તુ આપણે જોઈ હતી કે સેવાઓને સેવા પૂરી પાડનારથી અલગ નથી કરી શકાતી, એ જોડાયેલું છે. સેવા પૂરી પાડનાર પછી એ વ્યક્તિ હોય કે યંત્ર, અમુક સેવા વ્યક્તિ દ્વારા આપવામાં આવે, અમુક યંત્ર દ્વારા પણ સેવા આપવામાં આવે છે. તો આ યંત્ર કે વ્યક્તિથી એને અલગ ના પાડી શકાય. એટલે સેવા કોની સાથે સંલગ્ન છે, અલાઇન છે, એને આધારે એને બે પ્રકારમાં વિભાજિત કરવામાં આવી છે. આ બે પ્રકાર એટલે વ્યક્તિલક્ષી સેવા અને યંત્રલક્ષી સેવા. હ્યુમન ઓરિએન્ટેડ સર્વિસ, પર્સન ઓરિએન્ટેડ સર્વિસ અને મશીન ઓરિએન્ટેડ સર્વિસ. તો જે વ્યક્તિલક્ષી સેવા છે એમાં સાધનો નથી વપરાતા એવું નથી, અને યંત્રલક્ષી સેવામાં વ્યક્તિ નથી હાજર હોતો કે વ્યક્તિનું કંઈ કન્ટ્રીબ્યુશન નથી એવું નથી. પણ આ વ્યક્તિલક્ષી સેવા છે એમાં શું છે કે સાધનો જે છે એનો ઉપયોગ ગૌણ છે અને વ્યક્તિ મુખ્ય છે. વ્યક્તિનું જે કન્ટ્રીબ્યુશન છે સર્વિસ પ્રોવાઈડ કરવામાં એ મુખ્ય છે, સાધનોનું ગૌણ છે. અને યંત્રલક્ષી સેવામાં એનું રિવર્સ છે. યંત્રલક્ષી સેવામાં યંત્રનું કન્ટ્રીબ્યુશન, ફાળો જે છે એ મુખ્ય છે સેવા આપવામાં, અને વ્યક્તિનું કન્ટ્રીબ્યુશન જે છે એ ગૌણ છે. તો પહેલાં આપણે વ્યક્તિલક્ષી સેવાની વાત કરીએ કે જેમાં સાધનોનો ફાળો ગૌણ છે સેવા આપવામાં, સર્વિસ પ્રોવાઈડ કરવામાં, અને વ્યક્તિનો ફાળો મુખ્ય છે. તો જે સેવા વ્યક્તિ દ્વારા પૂરી પાડવામાં આવે છે અને વ્યક્તિનો ફાળો જેમાં મુખ્ય હોય એને આપણે હ્યુમન ઓરિએન્ટેડ સર્વિસ કે વ્યક્તિલક્ષી સેવા કહીએ. તો આ સેવાને વ્યક્તિથી અલગ ના પાડી શકાય. ફોર એક્ઝામ્પલ, તબીબી સેવાઓ, મેડિકલ સર્વિસીસ હોય તો એ સેવા ડૉક્ટર આપતા હોય તો એ ડૉક્ટરથી અલગ ના પાડી શકાય. એટલે જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે તો એ દર્દી જે છે એને ડૉક્ટર પાસે ખુદ જવું પડે, ડૉક્ટરના સંપર્કમાં આવવું પડે અને એ પોતાની સેવા લઈ શકે. શિક્ષણની સેવા, તો શિક્ષણની સેવા લેનાર વ્યક્તિએ પણ જે છે એ શિક્ષકના સંપર્કમાં આવવું પડે અને સેવા જે છે એ મેળવવી પડે. અત્યારે આપણે ફિઝિકલ ક્લાસરૂમમાં સંપર્કમાં નથી આવતા, પણ છતાંય તમે જુઓ તો વિડીયો થ્રુ જે છે આપણે એક પ્રકારનો ઇનડાયરેક્ટ કોન્ટેક્ટ તો થાય જ છે. તો શિક્ષણની સેવા, પછી કાનૂની સલાહ, તો એના માટે પણ જે છે એ વ્યક્તિલક્ષી સેવા છે, વ્યક્તિનો એમાં અગત્યનો ફાળો છે. પછી મેનેજમેન્ટ કન્સલ્ટન્સી,
મેનેજમેન્ટ કન્સલ્ટન્સી એટલે એમાં એવું હોય કે મેનેજરિયલ સર્વિસીસ પ્રોવાઈડ કરતી એક યુનિટ હોય, સંસ્થા હોય. કન્સલ્ટન્સી એટલે સલાહ સૂચનો આપવા, પરામર્શ કરવું. તો ઘણી વખત આવી સર્વિસીસ, આવી કોઈ ધંધાકીય એકમ જે છે મેનેજમેન્ટ કન્સલ્ટન્સીસ પાસે મેનેજરિયલ સલાહ સૂચનો લેતા હોય છે, કે પોતાની સંસ્થાનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું એની સલાહો મેનેજમેન્ટ કન્સલ્ટન્સી પાસે લેવામાં આવતી હોય. તો આના માટે પણ એનો વ્યક્તિલક્ષી સેવા છે, વ્યક્તિઓ દ્વારા આ સલાહ આપવામાં આવે તો એનો સંપર્ક જરૂરી બને. પછી દરજીની સેવા, તો દરજીમાં પણ જે છે એ વ્યક્તિ જે છે એ મુખ્ય છે સેવાઓ આપવામાં. પછી બ્યુટિશિયનની સર્વિસીસ, તો એમાં પણ વ્યક્તિ જે છે એ મુખ્ય છે, અને વ્યક્તિ પાસે આપણે જવું પડે જો સેવાઓ લેવાની હોય તો આમાં સેવા મેળવનારે સેવા આપનાર પાસે જવું પડે છે, અથવા તો સેવા આપનારે સેવા મેળવનાર પાસે જવું પડે. હવે એવું નથી રહ્યું કે સેવા મેળવનાર જે છે એ જ સેવા આપનાર પાસે જાય, બિકોઝ ઘણા બધા પરિબળો, ટેકનોલોજીકલ નવીનીકરણ કયો, ધંધાકીય હરીફાઈ કયો, માર્કેટ કોમ્પિટિશન કયો, કે ઘણા બધા જે કોઈ વિકાસ વૃદ્ધિ થયા છે માર્કેટમાં, એના લીધે હવે જે આ પ્રાચીન એક ખ્યાલ હતો કે સેવા મેળવનાર વ્યક્તિએ સેવા આપનાર પાસે જવું પડે, એ ધીમે ધીમે આપણને દૂર થતો જણાય છે. હવે એવું પણ થાય છે કે સેવા આપનાર જે છે એ સેવા મેળવનાર પાસે જાય, તમારા ડોર સ્ટેપ સુધી આવી અને સર્વિસીસ જે છે એ આપવામાં આવે. અર્બન બ્યુટી સલોન, એક ઓનલાઈન બુકિંગથી તમે બ્યુટિશિયનની સર્વિસીસ જે છે એ તમારા ઘરે લઈ શકો. ધો એ બધા સિટીઝમાં નથી હજી વર્ક કરતી, અમુક સિટી જે છે એમાં એ અવેલેબલ છે, અમુકમાં નથી. તો અહીંયા જે છે એ સેવા આપનાર સેવા મેળવનાર પાસે જાય છે. તો ટૂંકમાં અહીંયા વ્યક્તિલક્ષી સેવામાં વ્યક્તિનો ફાળો સેવા આપવામાં મહત્વનો છે, અને સેવા આપનાર અને સેવા મેળવનારનો પ્રત્યક્ષ સંપર્ક, ડાયરેક્ટ કોન્ટેક્ટ જે છે એ અત્યંત જરૂરી બની જાય છે. અને સાધનોનો ઉપયોગ આમાં થાય છે, પણ સાધનોનું જે કંઈ કન્ટ્રીબ્યુશન છે એ ગૌણ છે વ્યક્તિલક્ષી સેવામાં. હવે નેક્સ્ટ વાત કરીએ યંત્રલક્ષી સેવાની, મશીન ઓરિએન્ટેડ સર્વિસીસની. અહીંયા જે છે એ વ્યક્તિનો ફાળો ગૌણ છે અને યંત્રનો ફાળો અગત્યનો છે, કારણ કે જે સર્વિસ આપવામાં આવે છે એમાં યંત્ર એક ઇનેવિટેબલ એલિમેન્ટ છે, એક અગત્યનું સાધન છે. જે સેવાઓ યંત્ર કે સાધનો દ્વારા જ પૂરી પાડી શકાતી હોય એને આપણે યંત્રલક્ષી સેવાઓ ગણાવીએ છીએ. જે માટે યંત્ર ગ્રાહક પાસે આવે અથવા તો ગ્રાહક યંત્ર પાસે જાય, જેમ વ્યક્તિલક્ષી સેવામાં હતું. તો આમાં ગ્રાહક અને યંત્ર વચ્ચે સંપર્ક જે છે એ પ્રત્યક્ષ સંપર્ક થવો જોઈએ, પછી એ યંત્ર ગ્રાહક પાસે જાય કે ગ્રાહક યંત્ર પાસે જાય. આમાં આપણે આ પ્રકારની સેવામાં આપણે જો એક્ઝામ્પલ લઈએ તો વાહન વ્યવહારની સેવાઓ, ટેલિફોન સર્વિસીસ, ઝેરોક્સ મશીનની સેવા, એક્સરે મશીન, પ્રિન્ટિંગ મશીન. તો આ પ્રકારના જે સર્વિસીસ છે એમાં મશીન જે છે એ અગત્યનું છે. અમુક પ્રકારના મશીન જે એવા છે કે જે હવે ઘરે ઘરે ઉપલબ્ધ થઈ ગયા છે અને આપણે ઘરે વસાવી શકીએ છીએ અને સેવા આપણે મેળવી શકીએ છીએ. જેમ કે ટેલિફોન સર્વિસ પહેલાં જે છે એ બધા પાસે ઘરે ઉપલબ્ધ નહોતી, તો આપણે જવું પડતું, જ્યાં સર્વિસ માટેનું કોઈ પણ વ્યવસ્થા થઈ હોય ત્યાં આપણે જઈ અને ટેલિફોન સર્વિસીસનો ઉપયોગ કરવો પડતો. આપણે તો જો કે આ વસ્તુ નથી જોઈ, પણ પહેલાં એ વસ્તુ થતી. પણ હવે ટેલિકોમ્યુનિકેશન વર્લ્ડમાં એટલા ચેન્જીસ અને એટલું ગ્રોથ થઈ ગયો છે કે હવે આપણી પાસે પર્સનલ જે છે એ ફોન હોય છે, એટલે આપણે એ સર્વિસ યંત્ર આપણી પાસે આવી ગયું છે. પણ છતાં પણ મેડિકલ ફિલ્ડની વાત કરીએ તો ઘણા બધા મશીન, એક્સરે મશીન છે, સિટી સ્કેનના મશીન છે. તો આ બધા મશીન જે છે એ આપણી પાસે હોય નહીં, એટલે આપણે એ મશીન જ્યાં હોય ત્યાં આપણે જવું પડે, એટલે યંત્ર પાસે વ્યક્તિએ જવું પડે. તો આ રીતે યા તો યંત્ર વ્યક્તિ પાસે આવશે યા વ્યક્તિ યંત્ર પાસે જશે અને યંત્રલક્ષી સેવાઓ જે છે એ પૂરી પાડવામાં આવશે. તો અહીંયા પણ યંત્રનું સંચાલન કરવા માટે વ્યક્તિની જરૂર પડે, પણ અહીંયા વ્યક્તિનો ફાળો નહીવત છે અને યંત્ર જે છે એનો ફાળો સેવા આપવામાં બહુ જ અગત્યનો છે, એટલે એને યંત્રલક્ષી સેવા કહીએ છીએ. કારણ કે યંત્ર જે છે એ હ્યુમન કમાન્ડ વગર ચાલે નહીં. માનવ દ્વારા એને યોગ્ય રીતે કમાન્ડ આપવામાં આવે પછી જ યંત્ર જે છે એ કામ કરે અને તમને સેવા જે છે એ વ્યવસ્થિત રીતે પૂરી પાડે. તો આ થયું સેકન્ડ ટાઈપ સેવાઓના વર્ગીકરણમાં. થર્ડ ટાઈપ એન્ડ ફોર્થ અને ફિફ્થ આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. આ બધા પોઈન્ટ પણ આપણે આગળ ઉપર જોવાના છે. So that's all for this lecture. Thank you.
અને હા, એક તમારા લોકોના થોડાક ક્વેરીઝ મારા સુધી પહોંચી છે, એ વિશે હું તમને જણાવી દઉં. તો એક તો તમને બુક બનાવવાના વિશે અને ક્વેશ્ચન્સ કયા કયા એમાં લખવા એ વિશે થોડા પ્રશ્નો છે, તો એનું એક હું તમને સમજાવી દઉં. બુકમાં જે છે એ બધું જ તમારે આ જેટલું હું વિડીયોઝમાં એક્સપ્લેન કરું છું એ બધું તમારે બુકમાં લખવાની જરૂર નથી. આ પહેલી વાત. જે હું વિડીયો લેક્ચર્સમાં સમજાવું છું એ તમે સમજો. એમાં તમે પોઈન્ટ્સ વાંચી પણ શકો છો, એટલે તમારી પાસે બુક હોય કે ન હોય, તમારું ભણવાનું જે છે એ યોગ્ય રીતે વ્યવસ્થિત થાય જ છે. તમે વિડીયોઝમાં પોઈન્ટ્સ જોઈ અને સમજી શકો છો. લાઇબ્રેરીની જે કોઈ રીતે અરેન્જમેન્ટ હશે એટલે તમને બુક્સ ક્યારે મળશે એ મુજબ તમને સૂચના કોલેજ તરફથી મળી જશે. એટલે એ વસ્તુ અત્યારે નથી કરવાની કે બુકમાં આ બધું જેટલું હું એક્સપ્લેન કરું છું વિડીયોમાં એ બધું લખવાનું, ના, એવું નથી કરવાનું. માત્ર તમારે અત્યારે સમજવાનું છે. વિડીયોમાં તમે સ્ક્રીન પર પોઈન્ટ પણ જોઈ શકો છો, એટલે બુક ના હોય તો એના માટે પણ પેનિક થવાની જરૂર નથી. માત્ર અત્યારે જે સમજાવું છું એ તમારે સમજવાનું અને સ્ક્રીન પર પોઈન્ટ વાંચવાના. હા, તમારે તમારા પોતાના રેકોર્ડ માટે તમારી ઈચ્છાથી જો એ પોઈન્ટ્સ લખવાની ઈચ્છા થઈ તો એમાં મને કોઈ ઇશ્યુ નથી, તમે કરી શકો છો. જ્યાં સુધી બુક બનાવવાની કે ક્વેશ્ચન્સની વાત છે, તો હું ચેપ્ટર જ્યારે પૂરું થશે આપણું, એ ચેપ્ટર પૂરું થયા પછી હું તમને અમુક ક્વેશ્ચન્સ આપીશ. બધા જ નહીં, એક્સપ્લેન બધા કરીશ, પણ એમાંથી અમુક સિલેક્ટેડ ક્વેશ્ચન મેં આપ્યા હશે, એ તમારે એમાં તમારી સેલ્ફ પ્રેક્ટિસ માટે લખવાના થશે. એ પહેલાં કંઈ જ લખવાનું મારા તરફથી હું તમને સોંપતી નથી. તમારે તમારી પ્રેક્ટિસ માટે કે તમને પ્રેક્ટિસ કરવી હોય અને શીખવું હોય તો એ માટે તમે લખો. એ જે છે એ તમે તમારી ચોઈસ મુજબ કરી શકો છો. સો આઈ હોપ કે તમારી એક ક્વેરી અહીંયા સોલ્વ થઈ ગઈ હશે. જો છતાંય પણ કોઈને કોઈ પણ ક્વેરી હોય, કોઈ પણ ક્વેશ્ચન હોય, કાંઈ પણ વસ્તુ જે છે એ તમને કન્ફ્યુઝન ક્રિએટ થતું હોય માઇન્ડમાં, તો તમે મને આ મેઇલ આઈડી છે મારું dbk.dhruvika@gmail.com, એના પર લખી શકો છો. હું તમારા પ્રશ્નોના જવાબ આપીશ. થેન્ક યુ.